समग्र ગુજરાતનું ઘરેણું કહી શકાય તેવા હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવાઈ આપણી સાથે જોડાયા છે. ધીરુભાઈ, પડદરી ખાતે તમે મહેમાન બન્યા છો અને ખાસ સરકારી કોલેજને જ્યારે કવિદાદ નામ આપવામાં આવ્યું, શું કહેશો આ સરકારના નિર્ણય વિશે અને સાથે કવિઓને જે સન્માન મળી રહ્યું છે તેના વિશે? અમર થવાની ઔષધિ મત ગોતો સંસાર, બાપલ કે બે કા કવિ અને કા કીર્તાર, લોકલાડીલા કવિશ્રી દાદબાપુ એમનું નામ સરકારશ્રીએ આ સરકારી કોલેજ પડદરી ખાતે છે એ કોલેજનું નામ કવિદાદ કોલેજ રાખ્યું, તો એ કવિઓનું સન્માન વધાર્યું છે અને સરકારશ્રીએ એક જબરું કામ કર્યું છે. અને કવિદાદ બાપુ એટલે ગુજરાતની કોઈ રાત એવી ન હોય કે જે રાતે એની રચના ન ગવાણી હોય. નક્ષત્ર બીજા રાત દી વર્ષે તોય ન થાય, પણ સ્વાતિ વર્ષે એક પળ તો એ આવા રતન નિપજાવી જાય. અને જસ ભાગીની જગતમાં વહમાયું વેઠાય, ખરિયું ન ખમાય દોણે પાકળની દાદ કે, તો કવિદાદ પરિવાર દ્વારા આજે અહીંયા પૂજ્ય મોરારી બાપુની પ્રેરક ઉપસ્થિતિ, આદરણીય રૂપાલા સાહેબ, કુંડારિયા સાહેબ અને ઘણા મહાનુભાવો અને અમારા બધા લોક કલાકારો અને એમના પરિવાર દ્વારા અહીંયા સરકારનો ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એમાં અમારી પ્રેરક બધાની ઉપસ્થિતિ છે. અને આજના આ કાર્યક્રમમાં દાદબાપુની રચનાઓ ગવાશે અને આજે અહીંયા જે કલાકારો આવ્યા છે એ દાદબાપુની કવિતાઓ સંભળાવશે, કોઈ બોલશે અને દાદબાપુને યાદ કરશે. ભાઈ, ખાસ તેમની એક રચના કે કાળજા કેરો કટકો, જ્યારે આજે પણ દીકરીઓ વિદાય થાય અને એ જ્યારે રચના રજૂ કરવામાં આવે ત્યારે સર્વે આંખો ચોધાર આંસુએ રડી પડે છે. દાદબાપુની એ રચના કાળજા કેરો કટકો, મારો ગાંઠથી છૂટી ગયો મમતા રૂવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો, એ કોઈ પણ લગ્ન પ્રસંગ હોય અને એમાં એ કાર્યક્રમ હોય કોઈ પણ કલાકારનો, તો એ લગ્ન પ્રસંગ હોય એ પરિવાર દ્વારા જ કહેવામાં આવે કે દાદબાપુની રચના કાળજા કેરો કટકો. પછી એક પીળી તે ચકલી રે આંગણે રમવાને આવી, પછી ઢોલ રે વાઈગાને હૈયા ધડુકિયા, આ બધી રચનાઓ એમની આજે પણ ગવાય છે. અને વીરવર પુરુષોને એને બિરદાવ્યા છે, ધળ ધીંગાણે જેના માથડા મસાણે એનો પાળીઓ થઈને પૂજાવું, ઘડવે અમારે ઠાકોરજી નથી થવું. અને ઈશ્વરની રચનાને દાદબાપુએ બિરદાવી છે કે ઝાડ બે ઢળી ગયા જૂના એ તો કાળ પવનને જોટે, આવી અનેક કવિતાઓ એમની છે.